કાકા તમે મને ઘરની બારે તો ગાઢો છો પણ તમે પછતાશો કહી ગયો છું. હવે ભિખારી થવા કરતો તો પછતાવું હારું, પણ કાકા ધંધો કરો તો નુકસાન તો થાય વરી. હવે નુકસાન ની બહુ રૂપિયા 40 ના ઘાટામાં લાયો હરો તે મને 40 રૂપિયા તમારે બે બીડિયા ની ઘડિયા આવીશો. અરે પણ કાકા ખાલી 40 રૂપિયા ના નુકસાન આટું કરીને તમે મને ઘરમાંથી ગાડી મેલશો? હવે ઘરની બારે નહીં ઘા આવશે ને તો દુનિયાની બારે કરી નાખીશ હું તો. ફોન મરી જવા કરતો તો ઘર મેલી જેવું હારું. તારો ભાઈ બેઠો છે એટલે ઘણા તારા લટકવાના વારા આવે ભુડા. તું મને તારા ઘરે લઈ જઈશ? હવે ઘરની વાત મેલ, આપણે બે ભેળા થઈને એક બિઝનેસ કરા. બિઝનેસ હોય શેનો? વ્યાજ નો બિઝનેસ. ઉપડ્યા છો બટી, છોકરા ને પરણાવો તો ને એટલે પૈસા ની જરૂર પડે તે વ્યાજે પૈસા લઈને આવરો છો. એવું એમ? કેટલા ટકે લાયા પૈસા? હાલ તો 25% લાયા છે. મરવાના દાડા આયા છે મરવાના. જોયું સમના? જોયું જોયું, પણ આ પૈસા લાવશે ચોથી આમ કુસુ? 10 લાખ પડ્યા છે ને મારી કને. હા તો ઈ 10 લાખ થી આપણે ચાલુ કરા. હવે 10 લાખ કોઈ શેકણીએ ના થાય તો 10 લાખ તું કર ને 10 લાખ હું કરું. અત્યારે મારી પાસે 10 રૂપિયા નથી, 10 લાખ ક્યાંથી લાવવા? તપેલા માંથી. એટલે આ પોડા બિઝનેસ કરવો છે તારા બાપ ને કે હાલશે? એટલે મારા બાપ હમે જો ને તો ઓલો મારા કટકા કરી નાખશે. યા પોડા મનાય ને પ્રેમ થી મનાય તો હાલશે? મોઢું જોવા નથી કરતો, મનાવાની ઈચ્છા બહુ થાય છે. તું એવું છે એમ? ઓય તો હું મનાવ? ઈ આઈડિયા હારો છે, પણ જો મારો બાપો તને 2-4 ભોઠા મેલે પરંતુ મને ના કેતો. હવે આ લાતે આજ સુધી કોઈ ના ભોઠા નથી ખાતા. બિઝનેસ કરો બિઝનેસ હેડ હારો, અને હું બારી કરીશ, તું જઈને મનાઈ આવજે. અને બીકણું ભૂ રે બારા બાપ થી બિયા થાય શું કરીશ તું? હારો હેડ હેડ રૂપિયા નો હિસાબ રાખવો પડે. તમારા માટે હારી વાત લઈને આવ્યો તો બા. મારે કોઈ વાત નથી, તમે તો ઘર ભેગી ના થઈ જાય એના પૈસા માંગવાયા છો મને ખબર છે. બધો ઘાટો તમારે ભરાઈ જશે. એમ? હવ એવું તે વરી શું છે ભરાઈ જશે? એના માટે એક બિઝનેસ લઈને આવ્યો છું. કેવો છે મારે બિઝનેસ? એ બિઝનેસ તો બા એવો છે ને કે તમે બેઠા બેઠા આરામ થી ખાશો. તમે તો ખાશો પણ તમારા છોકરા આરામ થી ખાશે. છોકરા ને કઈ ખબર જ નથી, મારે ખાય એટલું ભેગું કરવું છે. છોકરા ભલે પૂછે મારે, પણ તમે તમારી જિંદગી માં તો આરામ થી ખાઈ પી દો એવું તો ઈચ્છો છો કે નહીં? હોય હા તો બસ મુ કોઈ વાત માનવી પડશે. શું છે?
આમાં ખાલી રૂપિયા 10 લાખ નું રોકડ કરવાનું, બાકી બધું હું લડી લઈશ. હા એટલે તું લડી લે, અમારા ઘર ઉઠી જવાના ને એમાં. કરી જા તું. અરે ભાઈ એમ નથી મારી વાત આપણો. આ મારી પાસે એવો બિઝનેસ છે ને કે ખાલી તમે 10 લાખ રૂપિયા મને આલો અને તમારા છોકરા ને ભેળો મેળો, એટલે 12 મહિનામાં 10 લાખ ના 10 કરોડ કરીને આલીશ. પણ મેં મારા છોકરા ને ગાઢી મેળ્યો, તું એ જાતો રે ઘરે ને કઈ એની જેમ ને જેમ તને ઢબડી નાખીશ. અલ્યા બા તમારા ભલા માટે ની વાત છે, સુખી થશો મન અમારું. પણ છોકરા ને ગાઢી મેળ્યો, હવે ચા હું એને પાછો લેવા જઉં. એને તો હું લઈને આવ્યો છું. લઈને આવ્યો છે? હું આ ઉભો બારે જો. બારે ઉભો પાઠું લાય પાઠું. અરે પણ બા આપણો હું તમારા ભલા માટે કહું છું, ખાલી છોકરો મેલો 10 લાખ રૂપિયા મારા ભરોસે આલશો કે નહીં? ભરોસો તારા ઉપર કરું, બાકી કાળ મોઢા ઉપર કોઈ દાડો ના કરું. તમારે રતી ભારે એનામાં ભરોસો નથી કરવાનો, મારા ઉપર જ કરવાનો છે. પણ ત્યાં ડૂબાડી દીધા તો હું પછી તને ચા ગોતી છે એમ પૂછું. અરે બા સદીયા પહેરતો તાર નો બિઝનેસ કરું છું, એક રૂપિયો નથી ડૂબાડ્યો અને બિઝનેસમેન કે તારો રૂપિયો ડૂબાડાય નહીં. હારું હેડ તારા ઉપર ભરોસો કરીને આલું છું 10 લાખ. રેડી તને ભરોસો છે ને મારા ઉપર? પણ મારે ઘાટામાં ના જાવ પડું હું. અરે બા તમને તો ખબર છે કોઈ દાડો ઘાટામાં જો આપણું. હાલ હેડ તો હું તને બેંક માં ન ખબરા ઉપરા રેડી સોપડી લઈને તું હું બેંકે. રેડી તો સોપડી લઈને તમે બેંકે તો તમારે આમાં એક તરીકે સમય આલવાનો નથી. આમ તો ઉલન કાઢી મળ્યો છે એને મારા ભેળો રાખો ને એમ સમજો કાઢી મળ્યો છે. હું એ રેડે અને 10 લાખ મારા ભરોસે છે. મને ટેક્સ મેસેજ માં તારો ઓલો એકાઉન્ટ નંબર નાખ દે. હા એકાઉન્ટ નંબર તમારે નાખું રેડ. સારું સારું તો હું એને લઈને દઉં કે? હાલ તો લઈ જાઉં, અહીં જુએ નહીં મારે એ છોકરો. હા એને લેતો તો રેડે. પૈસા લઈને આવે ને તો હું તમારું હોમ અહીંયું કરીશ. બસ હા એ તો વાંધો નહીં, તો બા તમે ટેન્શન નહીં લેવાનું. હારું જા. હારું મો જાઉં. સાપોણી નથી કરવાને? ના ના સાપોણી તો નથી કરવા, મોડું થાય છે. આ કરવા વાત તો દૂધ નતું, આ તો ખાલી ફોર્માલિટી માટે પૂછ્યું તો. હારું બા તો તમે પૈસા નાખવાનું ના ભૂલતા. હારું પૈસા ફોર્માલિટી ના કરતા પાછી. એ હારું એ બરબો આના ભરોસે 10 લાખ રૂપિયા આલું છું, જો 10 લાખ ડૂબ્યા ને તો હું આખે આખો ડૂબી જવાનો છું. વિશ્વાસ નથી આવતો. અલ્યા ચમ તને વિશ્વાસ નથી આવતો, તને ખબર છે તારો પહેલા તો અહીંયા લોટે લીટા હોય. ત્યાં તો લીટે લીટા કરી નાખ્યો. હવે મોનિજા ડોહાને હમણાં કીધું કે ખાતા નંબર મારા ટેક્સ મેસેજ કરો એટલે તમારા સીધા 10 લાખ રૂપિયા. હેડ તો આપણે બે જણા ભેગો થઈને બિઝનેસ કરો. હેડ તાર અલ્યા આપણે રોકડ તો 20 લાખ નું કર્યું હતું, તો પછી 25 લાખ નું નુકસાન કઈ રીતે છું? વ્યાજ નો ધંધો હતો ને. અલ્યા પણ મૂડી થી વધારે નુકસાન. હવે આમાં એવું છું ને કે અમે બધાને 10-10% વ્યાજે પૈસા આલ્યા હતા, તો કોઈ આલતું નતું, તો પછી ઉગ્રાબા હાટુ અમે મોણા બોલાયા હતા તો 5 લાખ ઈયણ આલ્યા. હા પછી પછી ઈયણે બધાને ધમકી આલી તો બધાય કેસ ઠોચ્યો પ્રો. મૂડીએ જઈને માણસો ગયા. એટલે તમે 25 લાખ ઉડાડીને આયા રેડી? હજી તો ઓલા માણસો ને સોડાબા ના 25 લાખ રૂપિયા થશે. હા તો છોડાવો જો 25 લાખ ભરીને. હવે 25 લાખ તો તમારે હાલવા પડશે બા. હવે મારું હારું હું છે ને હાલું. જેમ કે પોલીસ ના સોપડે મેન માં તમારું નામ લખાયું છે. વાહ મળદ નું છોકરું વાહ, તમે તો મને ભિખારી કર્યો. હવે વિધિ ના વિધાન ને કોણ રોકી હકે કો કાકા? હા ઈ વાતે તારી હાસી છે બટે. આમ બે મર્ડર ની સજા કેટલી થતી હશે કાચડ મોટા? બે મર્ડર માં તો 20 વર્ષ ની થાય બા. 20 વર્ષ માં હું કઈ 25 લાખ તો કમાવાનો નથી, એના કરતા તમારા બે ના મર્ડર કરીને જેલ માં જતો રહું. હું તો મારા છોકરા ને મારતો હતો, તે તો મારો જ ગોબો ઉપાડી લીધો. મારા હોતો હોતો મારા ભાઈબંધ ને મરતા હું ના લોહીકું બા. વાહ તમારી ભાઈબંધી વાહ, જીવડા પડશે મારું હારું. હવે શું કરશો? પોલીસ સ્ટેશન ના હરિયા ગણશો.